નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર દીપન પટેલ, ફાઉન્ડર એન્ડ સીઈઓ આલાયમ રિહેબ કેર. મિત્રો, અત્યારે કોવિડ-19નું સંક્રમણ પુષ્કળ પ્રમાણમાં વધી ગયું છે અને ઓલમોસ્ટ એવું કહી શકાય કે ઘરે ઘરે લોકો આ રોગથી ઇન્ફેક્ટેડ થઈ ગયા છે અને ઘણા બધા લોકો હોમ આઇસોલેશનમાં છે. પરંતુ જ્યારે પણ એ હોમ આઇસોલેશનમાં છે, ખરેખર એ લોકોને ખબર નથી કે ઊંઘવાની પોઝિશન કેવી હોવી જોઈએ. અને મોટા ભાગના લોકો એક લક્ષણથી જે પીડાઈ રહ્યા છે એ છે કફનો લક્ષણ, એટલે કે ઉધરસ આવી, ખાંસી આવી. ઘરે બેઠા અગર તમે હોમ આઇસોલેશનમાં પણ હોવ તો તમને જો ઉધરસની તકલીફ હોય તો કેવી રીતે આ જે ઉધરસની અંદર કફ જે ભરાઈ ગયો હોય છે તમારા ફેફસામાં, એને કેવી રીતે સરળતાથી કાઢી શકાય, એની જે પદ્ધતિ છે એ પદ્ધતિ આજે અમે તમને સમજાવવાના છીએ. અને ક્યાંક ને ક્યાંક આ જે પદ્ધતિ છે એ પદ્ધતિ તમને ઘરે બેઠા જ માત્ર ને માત્ર 3-4 ઓશિકાનો ઉપયોગ કરીને જ તમારા કફને કેવી રીતે સરળતાથી ઢીલો પાડી શકાય અને એને કાઢી શકાય એની પદ્ધતિ આજે બતાવવાના છીએ. મિત્રો, અમે ગયા અઠવાડિયે સમજાવ્યું હતું કે ઊંધા ઊંઘવાની પદ્ધતિથી શું ફાયદો થાય. સૌથી પહેલો જે પ્રયત્ન હતો અવેરનેસનો એ આલાયમે કર્યો હતો અને સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે હવે ગવર્મેન્ટ દ્વારા પણ એ એફર્ટ લેવામાં આવ્યા અને એ સમજાવવામાં આવ્યું કે જો તમે ઊંધા ઊંઘશો તો તમને ખરેખર ફાયદો થશે. મિત્રો, અહીંયા ખૂબ જ મહત્વની વસ્તુ છે કે સતત તમારે ઊંધા ઊંઘવાનું નથી, તમારે અડધો કલાક ઊંધા ઊંઘવાનું છે, પછી તમે ડાબા કે જમણા પડખે ઊંઘી શકો છો, તમે ચત્તા પણ ઊંઘી શકો છો, પરંતુ અડધા કલાક ઊંધા ઊંઘવાનો તમારે પ્રયત્ન કરવાનો છે. કારણ કે ક્યાંક ને ક્યાંક લોકોમાં આ જાણકારી પણ નથી. આજનો જે અમારો ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય છે તમને એ સમજાવવાનો કે જ્યારે પણ તમને કોવિડ-19નું ઇન્ફેક્શન લાગે છે તો ફેફસાની અંદર નીચેના ભાગમાં કેમ કફ જમા થઈ જતો હોય છે. એ પહેલા એક બેઝિક વસ્તુ સ્ક્રીનમાં સમજી લઈએ કે ફેફસાની અંદર આપણે જનરલી જમણું અને ડાબું ફેફસું એટલે કે રાઈટ લંગ અને લેફ્ટ લંગ આવેલા હોય છે. એના મુખ્યત્વે 3 ડિવિઝન હોય છે, એટલે અપર લોબ, મિડલ લોબ અને લોઅર લોબ. હવે આની અંદર 10 સેગમેન્ટ આવેલા હોય છે. સેગમેન્ટને આપણે ગુજરાતીમાં ખાના કહીએ, એટલે કે 10 નાના નાના ખાના આવેલા હોય છે. આવી રીતે આપણી આખા ફેફસાની રચના થતી હોય છે. મિત્રો, એક રિસર્ચમાં એવું જાણવા મળ્યું કે જે લોકોની ઉંમર 60 વર્ષથી વધારે છે એ બધા જ લોકોને જમણા ફેફસામાં તકલીફ થતી હોય છે. અને જે લોકોની ઉંમર 40 વર્ષથી એટલે કે 40 વર્ષથી ઓછા હોય અથવા 40 થી 60 વર્ષની છે એમને ડાબા ફેફસામાં તકલીફ થતી હોય છે. હવે એનાથી પણ ઉપરની જ્યારે વાત કરું તો જે લોકોની ઉંમર નાની છે એટલે કે 60 વર્ષથી ઓછી ઉંમરના જે લોકો છે એમને ડાબા ફેફસાની અંદર પર્ટિક્યુલરલી પોસ્ટિરિયર સેગમેન્ટ, જેની અંદર 82% એવું જાણવામાં આવે છે કે કફ ભેગો થઈ જાય છે, અને લેટરલ સેગમેન્ટ એમાં 76% પોસિબિલિટી છે કે એની અંદર કફ ભેગો થઈ જતો હોય છે. અને જો આપની ઉંમર 60 થી ઉપર છે એટલે કે તમારી ઉંમર વધારે હોય તો તમારા જમણા ફેફસાની અંદર સુપીરિયર સેગમેન્ટ એટલે કે ઉપરનો ભાગ હોય છે ત્યાં કફ ભેગો થઈ જતો હોય છે. મિત્રો, આ સચોટ જાણકારી ક્યાંક ને ક્યાંક તમને એ જાણવામાં મદદ કરશે કે કફ ખરેખર ક્યાં ભેગો થતો હોય છે અને કેવી રીતે ભેગો થતો હોય છે. હવે જાણવાનું છે એ કે જ્યારે પણ આપણે ઓશિકાનો ઉપયોગ કરીને એવી કેવી રીતે ઊંઘી શકીએ કે જેનાથી કફ આપોઆપ સેન્ટ્રલી એટલે કે વચ્ચેની જે નળી છે એની અંદર આવી જશે અને જ્યારે તમે ઉધરસ ખાશો તો એ કફ બહાર આવી જશે. હવે તમને આગળ જે પદ્ધતિ છે એ પદ્ધતિ ડૉક્ટર જૈની દ્વારા બતાવવામાં આવશે કે કેવી રીતે તમે 3 ઓશિકાનો ઉપયોગ કરીને તમારામાં જે કફ ભેગો થઈ ગયો છે એ કફને મોબિલાઇઝ એટલે કે ઢીલો પાડી શકો છો અને સરળતાથી બહાર કાઢી શકો છો. મિત્રો, અત્યારે ઘણા દર્દીઓ કોવિડ-19 થી બહુ પીડાઈ રહ્યા છે. એમાંના ઘણા બધા દર્દીઓ અત્યારે ઘરે ક્વોરન્ટાઇન મોડમાં છે. હવે એ લોકોને હું અમુક ટેકનિક શીખવાડું છું કે જેનાથી એ કફ કેવી રીતે ઇઝીલી દૂર કરી શકે. સૌથી વધારે કોવિડ પેશન્ટ્સમાં આપણે કફ નીચેના હિસ્સામાં વધારે ભેગો થતો હોય છે. તો હું તમને થોડીક 1-2 ટેકનિક બતાવું છું કે જેનાથી તમે કફને ઇઝીલી રીતે રિમૂવ કરી શકો. ફર્સ્ટ ઓફ ઓલ, જે પણ દર્દી છે એમને ઊંધા સૂવાનું છે. ઊંધા સૂઈને 2 તમારે તકિયા લેવાના છે. એ તકિયાને તમારે કમરની નીચે પ્લેસ કરવાના છે. પછી તમારે સૂઈ જવાનું છે. હાથને તમારે આ રીતે રાખવાના છે અને ફેસને તમારે એક તરફ રાખવાનું છે. આ પોઝિશન જ્યારે તમે લેશો ત્યારે આવી રીતે ઢાળ એક બનશે, જેનાથી શું થશે કે તમારા નીચેના હિસ્સામાં જેટલો પણ કફ છે એ તમારા મુખ્ય નળીમાં આવશે. એ મુખ્ય નળીમાં જ્યારે આવશે એ પછી તમારાથી કફ કાઢવો ઘણો ઇઝી થઈ જશે.
આ પોઝિશન તમારે 15 મિનિટ અટેન્ડ કરવાની છે, દિવસમાં 3 થી 4 વખત. આ પદ્ધતિથી 80% દર્દીઓને જે અત્યારે પીડાઈ રહ્યા છે કફથી, એમાં ઘણી જ ઇફેક્ટિવ છે, એ પ્રૂવન થયેલું છે. આ પદ્ધતિને કફ કાઢવાની સૌથી ઉત્તમ પદ્ધતિ ગણવામાં આવે છે. હવે હું તમને બીજી ટેકનિક બતાવું છું, જેમાં દર્દીએ એક પડખા ઉપર, કોઈ પણ એક પડખા ઉપર સૂવાનું છે. એ પછી એમને એક પિલ્લો લેવાનું છે, જ્યાં એમને આ રીતે મૂકવાનું છે અને એની ઉપરનો પગ આવી રીતે ઓશિકા ઉપર, તકિયા ઉપર મૂકવાનો થશે. અને એ પછી તમારી છાતીને સહેજ ઉપરની તરફ રાખવાની છે, જેથી શું થશે કે તમારો જ્યાં કફ એકઠો થયેલો છે એ તમારા મુખ્ય નળીમાં આવશે અને તમને પછી કફ કાઢવામાં ઘણી સરળતા રહેશે. આ જ પદ્ધતિ તમે બીજા પડખે પણ કરી શકો છો. આગળની 3 ટેકનિકથી તમે કફને ઢીલો પાડી શકશો, જે મુખ્ય નળીમાં આવશે. એક વખત એ મુખ્ય નળીમાં આવે એ પછી કફને કાઢવો ખૂબ જ જરૂરી છે. એના માટે હું તમને અત્યારે એક ટેકનિક બતાવું છું, જેનું નામ છે ACBT, એક્ટિવ સાયકલ ઓફ બ્રીધિંગ ટેકનિક. એમાં મુખ્યત્વે 3 તબક્કા છે. પહેલી ટેકનિકમાં દર્દીએ નોર્મલ શ્વાસ લેવાનો છે, નાકેથી ઊંડો શ્વાસ લેવાનો છે અને મોઢેથી ધીરે ધીરે છોડવાનો છે. આવું દર્દીએ 3 થી 4 વખત કરવા. એ પછી બીજી ટેકનિક આવે છે, જેમાં દર્દીએ ઊંડો શ્વાસ લેવાનો છે, એને 3 સેકન્ડ સુધી પકડીને રાખવાનો છે અને એ પછી ધીરેથી મોઢેથી બહાર છોડવાનો છે. આવું દર્દીએ 3 થી 4 વખત કરવાનું થશે. એ પછી છેલ્લો તબક્કો છે. આ બધી જ પ્રક્રિયાઓથી તમારો કફ હવે મુખ્ય નળીમાં ઉપરની તરફ આવી ગયો છે. હવે ત્રીજી ટેકનિકમાં તમારે ઊંડેથી ખાંસી ખાવાની છે, જેથી તમારો બધો જ ઢીલો પડેલો કફ તમારો શરીરની બહાર નીકળશે. અને આવું તમારે 3 થી 4 વખત કરવાનું છે. આ ટેકનિકથી તમારો કફ તમને સરળતાથી શરીરમાંથી છૂટો પડી જશે. આવું તમે દિવસમાં 3 થી 4 વખત કરશો, ડેફિનેટલી તમારા ઓક્સિજન લેવલમાં પણ તમારો વધારો જોવા મળશે. ખૂબ જ મહત્વની ઇન્ફોર્મેશન છે, તમારા પરિવારના, તમારા મિત્રો માટે ખૂબ જ ઉપયોગી બનશે. અને ખાસ કરીને જે લોકો હોમ ક્વોરન્ટાઇનમાં છે એમને કફની તકલીફ હોય, એના સુધી તો આ વિડીયો પહોંચવો જ જોઈએ. અને એ બધા જ લોકો જો આ પ્રમાણે તમે અનુસરશો, આ પ્રમાણે કરશો, ચોક્કસથી તમને ઘરે બેઠા જ ફાયદો થઈ જશે. આલાયમ હંમેશા આને સેલ્ફ નેચરલ મેડિકેશન કહે છે અને આ જ વસ્તુને અમે પ્રમોટ કરી રહ્યા છે કે લોકો સુધી કોવિડ સામે લડવાનો હવે એક જ ઉપાય છે. ડોક્ટર્સ, નર્સ, પેરામેડિકલ એ તો મદદ કરી જ રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, પરંતુ તમે ઘરે પોતાનું ધ્યાન રાખો. અને તમને થોડા લક્ષણ છે, તમે હોમ આઇસોલેશનમાં થયા છો, તો આ પદ્ધતિનો ઉપયોગ કરો, તમને ખૂબ જ ફાયદો થઈ જશે. મિત્રો, આશા રાખું છું અમારો આ પ્રયાસ કે જે અત્યારે લોકો પીડાઈ રહ્યા છે, દુઃખમાં છે, તકલીફમાં છે, એના સુધી આ વિડીયો ક્યાંક ને ક્યાંક પહોંચશે. અને જે લોકો કફની તકલીફોથી પીડાઈ રહ્યા છે, જે લોકો હોમ આઇસોલેશનમાં છે, એને ક્યાંક ને ક્યાંક આ વિડીયો ખૂબ જ મદદ કરશે. સો આપ સૌ પણ અમારી સાથે આ કાર્યમાં જોડાઓ અને જેટલા પણ લોકો ક્વોરન્ટાઇન છે અને જે લોકોને કફની તકલીફ છે, એના સુધી આ વિડીયો પહોંચાડીને એમની પણ મદદ કરવામાં અમારી સાથે ભાગીદાર બનો. ધન્યવાદ. મિત્રો, કોરોનાના આ કપરા સમયમાં જ્યારે ઘરે ઘરે કોરોનાના દર્દીઓ થઈ ગયા છે, જેને માઇલ્ડ અથવા મોડરેટ સિમ્ટોમ્સ છે અને ઘણા બધા લોકોને સિવિયર પણ સિમ્ટોમ્સ છે, અત્યારે જ્યારે ઓક્સિજન, બાયપેપ મશીન અને વેન્ટિલેટરની જ્યારે પુષ્કળ અછત સર્જાઈ રહી છે, ત્યારે આલાયમના ડોક્ટર્સ ટીમ દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે કે જે પણ લોકો હોમ આઇસોલેશનમાં છે, જેમને માઇલ્ડ મોડરેટ સિમ્ટોમ્સ છે તથા જે લોકો ને કોઈ પણ સિમ્ટોમ્સ નથી, તેમ છતાં પણ પ્રિવેન્ટિવ સારવાર તરીકે આલાયમની એક્સપર્ટ ડોક્ટરોની ટીમ કન્સલ્ટેશન અને 3 ઓનલાઈન સારવાર આપશે, જે તદ્દન વિનામૂલ્યે રહેશે. મિત્રો, ઘણા બધા લોકોને અત્યારે આ સમયમાં આની જરૂર છે. સો આલાયમ દ્વારા આ કાર્ય તદ્દન નિઃશુલ્ક રહેશે. સો મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને પહોંચાડીને એમને પણ મદદ થાય એવું કાર્ય કરજો. અને હું માનું છું ત્યાં સુધી સેવા પરમો ધર્મ, એટલે આ કપરા સમયમાં જેટલી પણ અમારી ટીમ દ્વારા સેવા થઈ શકશે એ સેવા કરવાનો અમે લોકોએ નિર્ણય કર્યો છે. જે પણ લોકોને કોરોનાના સિમ્ટોમ્સ હોય, અથવા તો જેમને પીઠમાં, છાતીમાં દુખાવો થતો હોય, અથવા તો તમને રોજિંદુ કામ કરવામાં પણ જો શ્વાસ ચડી જતો હોય, તો તમે આ સેવાનો લાભ લઈ શકો છો. મિત્રો, આ સેવાનો લાભ લેવા માટે તમે અમારા નંબર ઉપર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. નંબર છે 1800 891 2610. ધન્યવાદ.